હવે આ પિઝા બેક થઈને બનાવી ગયો છે. એના ઉપર ગાર્નિશિંગ મેયો, આ છે ચીઝ. બાપરે. સો એકચ્યુઅલી આ ડબલ કુલર આ બહુ વધારે ગરમ હતું એટલા માટે રાખ્યું છે. એટલે આ તો છે જ યાર, ચીઝ બસ્ટ. ઇટ્સ ટેસ્ટિંગ ટાઈમ. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને ભાઈ આજે ઘણી સિરીઝના એડિટિંગને અને પોસ્ટ પ્રોડક્શનને વધારે પછી થોડુંક એમ થયું કે મેં સાંજે થોડું રોમિંગ કરતો આવું રાજકોટમાં. આમ પણ એક બે કામ હતા માઇકના એના, એ પતાવીને જે ભૂખ લાગી જાય સાહેબ, ત્યાં મીનવાઇલ એક મિત્રએ મને કીધું કે અહીંયા કુલર પીઝા મળે છે. હું ચાલો ભાઈ ટેસ્ટિંગનો ટાઈમ છે અને કંઈક નવી વસ્તુ ટેસ્ટ કરશું તો ઘરે કહેવા તો થશે ભાઈ કે ભાઈ કામ હતું એટલે ખાધું છે. બાકી ઘરમાં હોય ને અત્યારે ખીચડી શાક જ ખાવા કમ્પલસરી થઈ ગયા છે. તો આજે આ કુલર પીઝા ખાવા હોમી દસ્તુર માર્ગ ઉપર આવી ગયો છું. તમને પહેલાં કહી દઉં, હજી હું ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કરી રહ્યો છું. અને એમને કહેતા કે સમીરભાઈ તમે આમ કીધું તું ને મેં આમ ગયા, એવું નહીં. આ હું ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કરી રહ્યો છું અને તમારી સાથે એનો ટેસ્ટ જરૂર શેર કરીશ શબ્દોમાં. પહેલાં તો તમને લોકેશન કહી દઉં. હોમી દસ્તુર માર્ગ છે, બિલન કઠોળની સામે એના રસ્તા ઉપર જે આખી રાજકોટની આ ખાવ ગલી બની ગઈ છે, આ અર્બન ખાવ ગલી, ત્યાં છે આ પૂજા સેન્ડવિચ એન્ડ પીઝા. હમણાં નવું જ શરૂ થયું છે. સો આ વેજીટેબલ્સ છે, ટોમેટો, કેબેજ, ઓનિયન અને કેપ્સિકમ. ઓકે, હવે એને ગ્રાઇન્ડ કરવામાં આવશે. Mayonnaise. ચીઝ. અચ્છા, ચીઝ. ચીઝ કયું યુઝ કરીએ છીએ? ચીઝ બ્લેન્ડ અમૂલ. અમૂલ. તંદૂરી સોસ. આ સોસ હોમમેડ છે. હોમમેડ છે. કેચઅપ છે કે નહીં સોસ જ છે. ટમાટર? ટમાટર સ્પેશિયલ છે, કુલરનો સોસ. શેનો? કુલરનો સોસ. કુલરનો સોસ. અચ્છા. ચીલી ફ્લેક્સ, ઓરેગાનો. ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો. શું થઈ ગયું? બેટરી આવે છે. અચ્છા, સ્પેશિયલ કુલર મસાલો. કુલર મસાલા. આ હોમમેડ મસાલો. શું પ્રોબ્લેમ નહીં જરા. ઓકે, હવે આ શું બ્રેડ સ્લાઇસ? ઓકે, મોઝરેલા. મોઝરેલા. વાહ. તો હવે આ વેજી સ્ટફિંગની સાથે બ્રેડ પીસીસ જોઈન થશે. સ્ટફિંગ. Mayonnaise. ચીઝ બ્લેન્ડ. Okay. મોઝરેલા. સ્ટફિંગ.
હવે એને બેક કરશું. શું નામ આપનું? દીપક પરમાર. કેટલા ટાઈમ છે? આપણે ઓમ 1.5 વર્ષ થયું સર, પણ અહીંયા ચાલુ કર્યું 10 દિવસ થયા. ઓકે, કઈ કઈ વેરાયટીઝ છે નવી? આપણે નવીમાં કુલર પિઝા છે, ચીઝ બન છે, ઓકે પિઝા છે અને સેન્ડવિચ. ઓકે. કુલર પિઝા જે છે એટલે એ કઈથી જોયા તો કે નોર્મલી તમારી રીતે કંઈક? ના, ખુદની રીતે? યાકની રોડે કંઈક નવું લાવવું. કાંઈક નવું અચ્છા. આપણે માર્કેટની અંદર લેવું સર એટલે. ઓકે. આમ અને ઘણા લોકો યુટ્યુબમાંથી જોઈને કરી શકતા હોય છે. નહીં આપણે તમારું પોતાની એક રાઈટ. Great. યુટ્યુબમાં છે તે Ex- સોસ ને બધું ઓકે. શું કે- બહારનું હોય, બજારનું, અને આપણે બધું હોમમેડ. અચ્છા, હોમમેડ સોસીસ છે બધા. ઓકે. તો અત્યારે તમે કયો બનાવી રહ્યા છો? માર્ગેરિટા. માર્ગરીટા. ગ્રેટ. તમારા ટાઈમિંગ જરાક જણાવી દેશો પરમારભાઈ. 6 વાગ્યાથી માંડીને 12:30 વાગ્યા સુધી. 6 થી 12:30. અને ટ્રક છે પૂજા સેન્ડવિચ. મેનુ અને પ્રાઇઝીસ તો એકદમ ઇઝીલી તમને અહીંયા દેખાડી શકો, એટલે પૂછવાની જરૂર નથી. આ મેનુનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. અને આ જે છે કઈ ડિશ છે? ગાર્લિક બ્રેડ, ગાર્લિક બ્રેડ નથી. નહીં, ચીઝ પુલઅપ બન. ચીઝ કુલર બન. પુલઅપ બન. અચ્છા, પુલા બન. ઈ કાંઈક નવું જ છે કે જે હજી છે નહીં. અચ્છા. અને એમાં શું શું આવે છે સ્ટફિંગમાં? આમાં સ્ટફિંગમાં વેજીટેબલ, મોઝરેલા ચીઝ, ઓકે. ગાર્લિક બટર. વાહ. અને એ પ્લેટ કેટલાની થાય છે? એના કેટલા છે? એના સાઈડ. 60 રૂપિયા. અરે વાહ. નેક્સ્ટ ટાઈમ મને લાગે છે આ પણ મને થોડુંક અટ્રેક્ટિવ લાગે છે. થોડું ગાર્લિક બ્રેડ જેવો ટેસ્ટ હશે. નેક્સ્ટ ટ્રાય કરશું જ્યારે ટેસ્ટિંગમાં પાછા નીકળશું ત્યારે. સો એકચ્યુઅલી આ ડબલ કુલર આ બહુ વધારે ગરમ હતું એટલા માટે રાખ્યું છે. અમુક વસ્તુ તમે ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કરી રહ્યા હો ત્યારે મેકિંગ પ્રોસેસ ઉપરથી કંઈક પરસીવ કરવાનું મન થાય કે આવો ટેસ્ટ હશે, ઓલો ટેસ્ટ હશે. હવે આમાં પિઝાનું બંધ તો છે નહીં, પણ એની જગ્યાએ બ્રેડના પીસીસ છે. હવે એ આ બધી વસ્તુની સાથે પિઝાના જેને કહે ને કે અકમ્પનિશમેન્ટ્સની સાથે કેવા ટેસ્ટ કરશે એક સવાલ છે. કારણ કે આમાં ઓલરેડી 2 લેયરની અંદર તો ચીઝ હતું, માથે પણ બેને ગાર્નિશ કરીને રાખી દીધું માથે. એટલે આ તો છે જ યાર, એની આ ઇફેક્ટ જે આપણને જે જોઈતી હોય ને, ચીઝ બસ્ટ. તમને પહેલાંથી જ ખ્યાલ છે કે હું ટ્રેડિશનલ ફૂડનો આદતી છું, કે ચીઝનો એટલો આશિક નથી. પણ જે ચીઝ લવર હશે ને એને ગમશે વસ્તુ આ. આની અંદર ચીઝની સાથે સાથે માયોનીઝ, પછી મોઝરેલા છે એ અલગથી છે, અને વેજીટેબલ્સ. બહુ સરસ રીતે મિક્સ થયા છે. વધારે ચીઝ ખાઈ લો ને બિયોન્ડ પોઈન્ટ ઓફ ટાઈમ તમને જો અંદરથી વેજીટેબલ ક્યારે બહાર નીકળશે એની રાહ જોઈને બેઠા હોય. હવે બ્રેડ આવવાની ચાલુ થઈ. ઓવરઓલ એક્સપિરિયન્સ મારો બહુ ચીઝી રહ્યો. ચીઝ કયું યુઝ કરો છો બેન? અમૂલ. વાહ. ₹60 અમૂલ દેવું પોસે એ સારું કહેવાય. જો આ બેને આપણે સવાલ કર્યો તો એણે રેપર પણ કાઢ્યું અહીંથી. ગુડ. અચ્છા, તમે પેલું જે લિક્વિડ સોસ, લિક્વિડ ચીઝ નાખ્યું માથે, એ કયું હતું? એ પણ અમૂલ. ગુડ. એક પ્લસ પોઈન્ટ એ છે કે પિઝાના જે બન બેઝ હોય એ ઘણી વખત બધાએ કાં તો વધારે થીક હોય અને કાં વધારે સ્વિંગ કરવા પડતા હોય. એ ડ્રોબેક નથી અહીંયા કુલર પિઝામાં. એ સારું છે. ઘણા લોકો પિઝા એટલે અવોઇડ કરતા હોય કારણ કે એના બનને ડાયજેસ્ટ કરવામાં ઘણો ટાઈમ લાગી જતો હોય. મારો પર્સનલ ઓપિનિયન છે. મારા માટે ₹60 વસૂલ છે. પછી
તારક મહેતાના બાગાજીએ કીધું જ છે કે जैसी जिसकी सोच। हमारी सोच तो ये है कि हमको अच्छा लगा। 60 रुपीज़ में ये मेरे लिए वसूल। વિડીયોને અહીંયા કમ્પ્લીટ કરું। હા, ફરી પાછો રાજકોટનો કે એવો રેન્ડમ વિડીયો હતો કે જે હું કંઈ વિડીયો બનાવવાના હેતુથી નીકળ્યો નહોતો। નથી માઇક, નથી લાઇટ, નથી કેટલી નીકળ્યો, જસ્ટ મોબાઈલ કાઢ્યો ખિસ્સામાંથી, બનાવી કાઢ્યો। નેક્સ્ટ ટાઈમ આપણે અહીંયા ચીઝ પુલા પાર્ટ બનાવવા આવશું ત્યારે સ્પેશિયલ નવો વિડીયો બનાવશું। મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં। જય જય કરવી ગુજરાત। સ્ટે બ્લેસ્ડ।